गुड मॉर्निंग एवरीवन। मैकेनिकल इंजीनियरिंग अंदर सब्जेक्ट मेन्युफेक्चरिंग इंजीनियरिंग 3 में चैप्टर नंबर 2 ग्राइंडिंग और सुपर फिनिशिंग क्रियाओं में लास्ट लेक्चर में मैं तुमने जे मेथड ऑफ नोमेनक्लेचर ऑफ ग्राइंडिंग व्हील एज पर इंटरनेशनल स्टैंडर्ड एना विषे समझाव्यु हतु भाई कई रीतना ग्राइंडिंग व्हील ने ओरख अथवा तो यू आइडेंटिफिकेशन कर जो आइडेंटिफिकेशन नंबर से अंदर थी अपन कया कया प्रकार की महिती मरे ये आप एक्जाम्पल साथ जुं हम आज आगे बढ़िए छे। नेक्स्ट जो टॉपिक आप डिस्कस करवा है ये ग्राइंडिंग व्हील की पसंदगी मापदंडों ग्राइंडिंग क्रिया की सफलता आधार चलो फरी पाछे एक बार ग्राइंडिंग व्हील नी पसंदगी मापदंडों सिलेक्शन क्राइटेरिया ऑफ दी ग्राइंडिंग व्हील मार्केट नी अंदर इंडस्ट्री नी अंदर दुकान नी अंदर ज्यांथी तमे सामान लेता हशो त्या घणा बधा प्रकारना ने घणा बधी कंपनीना घणी बधी मेन्युफेक्चरिंग स्पेशियालिटी धरावता ग्राइंडिंग व्हील्स अवेलेबल हशे। पण आपणे ई प्रोसेस माटे आपणा वर्कपीस माटे क्यूँ ग्राइंडिंग व्हील योग्य छे ए पसंद करवा माटे तमारे अमुक सिलेक्शन क्राइटेरिया ध्यान में राखवा पड़से। ओके तो ये आपणे डिस्कस करवाना छे कि ज्यारे पण आपणे ग्राइंडिंग व्हील सिलेक्ट करीए छे ग्राइंडिंग व्हील परचेस करीए छे ओके त्यारे आपणे कई कई वस्तुने ध्यान में राखवानी कया कया क्राइटेरिया छे जोईशुं कि जेनाथी आपणने ग्राइंडिंग व्हील नी पसंदगी में सहेलाई रहेशे अने जे ग्राइंडिंग व्हील पसंद कर्युं छे ए सफळताथी आप रही ग्राइंडिंग प्रोसेस ने सूटेबल थे नहीं तो शूँ ग्राइंडिंग व्हील लई आवशो पेमेंट पण थई गयो खर्चो पण थई गयो पण आपने जे मापदंड जे क्राइटेरिया आपरा हता जे सरफेस फिनिश ओके जे स्पीड जे क्वालिटी ओके ए बड़ी वस्तु पछी सेटिस्फाई थशे नहीं एटला माटे खास ध्यान थी जोजो सिलेक्शन क्राइटेरिया जेथी तमे एक सारा में सारू ग्राइंडिंग व्हील अपनी प्रोसेस ने अकॉर्डिंगली सिलेक्ट कर सको। घना बड़ा क्राइटेरिया है यहाँ पहलू कीधु कि भाई जारे पण ग्राइंडिंग व्हील पसंदगी करो तेनी अंदर तमारे बे वस्तु ध्यान में राखवानी है पहलू जे आवशे छे कॉन्स्टंट फेक्टर अने बीजा जे आवे छे वेरिएबल फेक्टर। क्लियर कॉन्स्टंट फेक्टर अने वेरिएबल फेक्टर कॉन्स्टंट फेक्टर मतलब शूँ थाय के एवा परिबड़ों जे तमारे कम्पलसरी लेवा पड़शे ध्यान में लेवाज पड़शे एने तमे इग्नोर करी शकशो नहीं। कॉन्स्टंट फेक्टर एटले जोईशे जोईशे अने जोईशे ज्यारे वेरिएबल एटले के चलित फेक्टर में शूँ छे एमां तमे बांधछोड़ करशो एमां तमे एक बे वस्तुने इग्नोर करी देशो तो चालशे पण जे कॉन्स्टंट फेक्टर छे ए तो होवा ज जोईए वेरिएबल फेक्टर में थोड़ू घणु बांधछोड़ करी देशो तो चाली जशे। चलो तो कया कॉन्स्टंट फेक्टर है नेसेसरी से जोईशे ज तो पहलू है तमारे जोवानुं छे दागीनानो पदार्थ मतलब मटिरियल ऑफ दी वर्कपीस वर्कपीसनुं मटिरियल खास जोवानुं इग्नोर करवानुं नथी। बीजू दागीनामांथी दूर करवानो पदार्थनो जत्थो क्लियर मटिरियल रिमूवल रेट तमारे वर्कपीसनी सपाटी परथी કેટલું મટીરિયલ દૂર કરવું છે તે। ત્રીજું કોન્ટેક એરિયા એટલે કે સંપર્ક ક્ષેત્ર પર અને ચોથું છે ગ્રાઇન્ડિંગ મશીનનો પ્રકાર। તો ચાર ક્રાઇટેરિયા તમારે કમ્પલસરી ધ્યાનમાં લેવાના છે ચારમાંથી એક પણ વસ્તુને તમે ઇગ્નોર કરી શકશો નહીં। નીચે છે વેરિયેબલ ફેક્ટર કેવા પારશો તો ઠીક નહીં પારો તો પણ ચાલશે એમાં પહેલું ગ્રાઇન્ડિંગ વ્હીલની ઝડપ વધારે ઓછી મીડિયમ રાખશો અથવા નહીં ધ્યાનમાં લેવું તો પણ ચાલશે। મશીનની સ્થિતિ હોરિઝોન્ટલ છે વર્ટિકલ છે ઇન્કલાઇન છે દાગીનાની ઝડપ તમે જે વર્ક ટેબલની અંદર મૂકીને એને ફીડ કરાવો છો તે જે ફીડ રેટ છે તે અને ચોથું છે વ્યક્તિગત કારણો। શું છે વ્યક્તિગત કારણો પર્સનલ ફેક્ટર ઓકે આ ચાર જે વેરિયેબલ ફેક્ટર છે એ જો તમારા કદાચ સેટિસ્ફાઈ નહીં થાય તો પણ ચાલશે ચારે ચારને ઇગ્નોર નથી કરવાના હા ચારમાંથી એક બે એવા છે
વ્યક્તિગત કારણો છે, મશીનની સ્થિતિ છે, એવા એકાદ બેને તમે ઇગ્નોર કરશો તો ચાલશે, પણ ચારે ચારને ઇગ્નોર નથી કરવાના, એમાંથી એક બે તો ફૂલફિલ થવા જ જોઈએ. તો વન બાય વન ડિસ્કસ કરીએ. પહેલાં આપણે ડિસ્કસ કરીશું કોન્સ્ટન્ટ ફેક્ટર. કોન્સ્ટન્ટ ફેક્ટરમાં જુઓ, પહેલો જે ફેક્ટર હતો એ શું હતો? દાગીનાનો પદાર્થ, એટલે કે વર્કપીસ મટીરિયલ. તો વર્કપીસના મટીરિયલના આધારે ગ્રાઇન્ડિંગ વ્હીલના બોન્ડ, એબ્રેસિવ, ગ્રેન સાઇઝ, ગ્રેડ અને સ્ટ્રક્ચરની પસંદગી કરવામાં આવે છે. આ દરેકે દરેક વસ્તુ આપણે જોઈ ગયા છે, બોન્ડ એટલે કે બોન્ડિંગ મટીરિયલ, એબ્રેસિવ પાર્ટિકલ્સ, એબ્રેસિવ પાર્ટિકલ્સની અંદર જે ગ્રેન આવે છે એની સાઇઝ, ત્યાર પછી કયા ગ્રેડનું ગ્રાઇન્ડિંગ વ્હીલ છે તે, ત્યાર પછી સ્ટ્રક્ચર ઓપન કે ક્લોઝ, ઓકે, તો એની પસંદગી થાય છે. નીચે આખું ટેબલ આપેલું છે આપણને સિલેક્શન માટે, ઓકે, જોઈ લઈએ. ડાબી બાજુની કોલમમાં છે વર્કપીસનું જે મટીરિયલ છે એનો પ્રકાર, અને આ બાજુ આપણને આપ્યું છે એના આધારે બોન્ડનો પ્રકાર. ક્લિયર? પહેલું જોઈશું જુદા જુદા પદાર્થના સામાન્ય ગ્રાઇન્ડિંગ માટે. મટીરિયલનું નામ નથી આપ્યું, અલગ અલગ મટીરિયલ તમારે રોજ, અલગ અલગ મટીરિયલ અથવા વેરાયટીવાળું મટીરિયલ ગ્રાઇન્ડિંગ માટે આવે છે. ક્લિયર? જેવી રીતના આપણી વર્કશોપમાં છે એવી રીતના ગમે તે મટીરિયલ ગ્રાઇન્ડિંગ કરવાનું આવે, એક્સ વાય ઝેડ કોઈ બી, એના માટે કયો બોન્ડ વાપરવાનો? વેટ્રીફાઈડ બોન્ડ. હવે થોડું યાદ કરો, એ તમને વેટ્રીફાઈડ બોન્ડ વખતે સમજાવેલું, વેટ્રીફાઈડ બોન્ડમાંથી બનતા ગ્રાઇન્ડિંગ વ્હીલ 75%થી પણ વધારે ઇન્ડસ્ટ્રીની અંદર વેટ્રીફાઈડ બોન્ડથી બનતા ગ્રાઇન્ડિંગ વ્હીલ યુઝ થાય છે. કેમ? તો કે એની સ્પેશિયાલિટી છે, તમે વેટ્રીફાઈડ બોન્ડથી ગ્રાઇન્ડિંગ વ્હીલ બનાવશો એટલે તમે જુદા જુદા પ્રકારના જે ધાતુ, એટલે કે જુદા જુદા પ્રકારનું જે મટીરિયલ આવે છે એ મટીરિયલને બનેલા વર્કપીસનું ગ્રાઇન્ડિંગ કરી શકશો. ક્લિયર? ત્યાર પછી જે પદાર્થ ગરમી પ્રત્યે વધારે સંવેદનશીલ હોય તથા વ્હીલ અને દાગીના વચ્ચે સંપર્ક ક્ષેત્ર વધુ હોય, હીટ સેન્સિટિવ મટીરિયલ, જેમ કે સોફ્ટ ધાતુ આવે છે ને, કોપર છે, એલ્યુમિનિયમ છે, ચાંદી છે, સોનું છે, બ્રાસ છે, બ્રોન્ઝ છે, એ બધી કેવી છે? સોફ્ટ ધાતુ છે, ગરમી પ્રત્યે સંવેદનશીલ, ગરમ થશે તો પીગળી જશે અથવા તેની પ્રોપર્ટી જતી રહેશે. તો એવી ધાતુ માટે તથા એવા વર્કપીસનું મટીરિયલ કે જેમાં ગ્રાઇન્ડિંગ વ્હીલ અને વર્કપીસ વચ્ચે વધુ સંપર્ક ક્ષેત્ર હોય, મતલબ ગ્રાઇન્ડિંગ વ્હીલ અને વર્કપીસનું વચ્ચે, ગ્રાઇન્ડિંગ વ્હીલ અને વર્કપીસની વચ્ચે કોન્ટેક વધુ થતો હોય, ઓકે, તો આ બે કન્ડિશનની અંદર આપણે મિનરલ બોન્ડ એટલે કે પથ્થરમાંથી જે બોન્ડિંગ મટીરિયલ મળે છે એ બોન્ડિંગ મટીરિયલ વાપરીશું. તે એવું એક જ બોન્ડિંગ મટીરિયલ છે જે છે સિલિકેટ. સિલિકેટ અને ક્લેથી બનેલા બોન્ડ મટીરિયલને વાપરીશું. ત્યાર પછી આગળ ચીલ કાસ્ટિંગ, કાસ્ટ આયર્ન અને હાર્ડ સ્ટીલ. કાસ્ટિંગથી થઈને, કાસ્ટિંગ પ્રોસેસ થઈને કોઈ વર્કપીસ આવે છે એનું ગ્રાઇન્ડિંગ કરવાનું છે. કાસ્ટ આયર્ન ધાતુ છે એનું ગ્રાઇન્ડિંગ કરવાનું છે, અથવા તો હાર્ડ સ્ટીલ આવે છે એનું ગ્રાઇન્ડિંગ કરવાનું છે. તો એના માટે આપણે ઓર્ગેનિક બોન્ડથી બનેલું ગ્રાઇન્ડિંગ વ્હીલ, ધેટ મીન્સ રબર બોન્ડ. ક્લિયર? તો રબર બોન્ડિંગ, રબર એટલે કે સિન્થેટિક રબર, નાઇટ્રાઇલ રબર, એનાથી બનેલા ગ્રાઇન્ડિંગ વ્હીલને વાપરીશું. તો અહીંયા આપણે જોઈ લીધું કે પદાર્થના આધારે, વર્કપીસના મટીરિયલના આધારે કયા બોન્ડિંગ મટીરિયલમાંથી ગ્રાઇન્ડિંગ વ્હીલ બનેલું હશે એ યુઝ કરવાનું છે તે. ક્લિયર? આગળ બીજું ટેબલ, પદાર્થનો પ્રકાર એટલે કે વર્કપીસ મટીરિયલ અને એની સાથે સાથે કયા પ્રકારના એબ્રેસિવ પાર્ટિકલ્સ યુઝ કરવાના છે તેની માહિતી. તો એમાં પહેલું હાર્ડ મટીરિયલ, કે જેની ટેન્સાઇલ સ્ટ્રેન્થ કેવી હશે? ઊંચી હશે. હાર્ડ મટીરિયલનો મતલબ એવું થાય છે કે જેની ટેન્સાઇલ સ્ટ્રેન્થ વધારે હોય, જેમ કે એલોય સ્ટીલ અને સ્ટીલ. તો તમારે જો એલોય સ્ટીલ અથવા સ્ટીલનું ગ્રાઇન્ડિંગ કરવું હોય
तो तमारे एल्युमिनियम ऑक्साइड माथी बनेलो ग्राइंडिंग व्हील वापरवो पड़शे, अथवा एवं ग्राइंडिंग व्हील वापरवो पड़शे जेनी अंदर एब्रेसिव पार्टिकल्स एल्युमिनियम ऑक्साइड होय। ओके, त्यार पछी सेकंड सॉफ्ट मटेरियल पोची धातु जेनी टेन्साइल स्ट्रेंथ ओछी हशे, जेम के ग्रे कास्ट आयन, ब्रास, ब्रॉन्ज अने कॉपर। सॉफ्ट धातु जेवी के ग्रे कास्ट आयन, ब्रास, ब्रॉन्ज अने कॉपर, तो आनु ग्राइंडिंग करवा माटे जे भी ग्राइंडिंग व्हील हशे एनी अंदर एब्रेसिव पार्टिकल्स ए सिलिकॉन कार्बाइड ना होवा जोईए, अथवा सिलिकॉन कार्बाइड थी बनेलू ग्राइंडिंग व्हील आपणे सॉफ्ट धातुनु ग्राइंडिंग करवा माटे यूज करीशुं। क्लियर? ने लास्ट टेबल छे जेनी अंदर वर्कपीसनु मटीरियल एना आधारे एब्रेसिव पार्टिकल्सनी जे ग्रेन साइज छे ते, त्यार पछी एनो ग्रेड अने स्ट्रक्चर एनी माहिती आपी छे। ओके, वर्कपीसना मटीरियलने आधारे ग्रेन साइज, ग्रेड अने स्ट्रक्चरनी माहिती आपी छे। क्लियर? તેમાં આપણે જોઈશું પહેલાં તો કે ભાઈ બે પ્રકારની ધાતુ આપણે યુઝ કરીએ છીએ, સોફ્ટ અને હાર્ડ। ઓકે, તો સોફ્ટ અને હાર્ડ ધાતુને આધારે ગ્રેન સાઇઝ, ગ્રેડ અને સ્ટ્રક્ચરની પસંદગી। એમાં પહેલું ધાતુનો પ્રકાર હશે વર્કપીસની ધાતુનો પ્રકાર સોફ્ટ અને ડક્ટાઇલ, તેના માટે ग्रेन साइज हे कोर्स ग्रेन साइज। ग्रेन साइज कई लेवानी सॉफ्ट धातु माटे कोर्स ग्रेन साइज। ग्राइंडिंग व्हील नो ग्रेड हे हार्ड व्हील अने स्ट्रक्चर हे डेन्स स्ट्रक्चर, मतलब क्रॉस क्लोज स्ट्रक्चर। फरी पाछा एक बार पोची एटले के सॉफ्ट अने डक्टाइल धातु होय तेना माटे ग्रेन साइज आपणे लेशुं कोर्स ग्रेन। ग्राइंडिंग व्हील नो ग्रेड हशे हार्ड व्हील अने स्ट्रक्चर हशे डेन्स स्ट्रक्चर एटले के क्लोज स्ट्रक्चर। त्यार पछी मटीरियल आवशे हार्ड अने ब्रिटल, तो एना माटे ग्रेन साइज लईशुं आपणे फाइन ग्रेन। हार्ड अने ब्रिटल मटीरियल माटे ग्रेन साइज कई लईशुं फाइन ग्रेन। ग्रेड हशे सॉफ्ट व्हील अने स्ट्रक्चर हशे कोर्स स्ट्रक्चर एटले के ओपन स्ट्रक्चर। ओके, फरी पाछो एक वार बोलू छू, हार्ड माटे ग्रेन साइज फाइन ग्रेन। ग्रेड केवो लेवानो छे ग्राइंडिंग व्हीलनो, तो के सॉफ्ट ग्रेडनू ग्राइंडिंग व्हील यूज करवानू छे। अने ग्राइंडिंग व्हीलनू स्ट्रक्चर केवू हशे, कोर्स स्ट्रक्चर एटले के ओपन स्ट्रक्चर हशे। क्लियर? तो आ थई गयुं वर्कपीसना मटीरियलने आधारे ग्राइंडिंग व्हीलना बॉन्डनू એટલે કે બોન્ડિંગ મટીરિયલનો પ્રકાર, એબ્રેસિવ પાર્ટિકલ્સ કયા યુઝ કરવા છે તેની માહિતી, એના આધારે ગ્રેન સાઇઝ કઈ હશે તે, ત્યાર પછી કયા ગ્રેડનું ગ્રાઇન્ડિંગ વ્હીલ હોવું જોઈએ અને એ ગ્રાઇન્ડિંગ વ્હીલનું સ્ટ્રક્ચર કેવું હોવું જોઈએ, એની તમામે તમામ માહિતી આપણને આ ટેબલ ઉપરથી મળી ગઈ। ક્લિયર? ચાલો આગળ વધીએ। નેક્સ્ટ આપણે જોશું તો હજી એક ટેબલ આપેલું છે જેની અંદર ક્લાસ ઓફ વર્ક એટલે કે કઈ કેટેગરીનું કામ છે એના આધારે ગ્રાઇન્ડિંગ વ્હીલની ગ્રીટ સાઇઝ અને એનો ગ્રેડ। ક્લિયર? તો ફટાફટ જોઈ લઈએ માહિતી શું કહે છે, તો કે અલગ અલગ પ્રકારનું એટલે કે અલગ અલગ કેટેગરીનું વર્ક આપ્યું છે। એમાં પહેલું છે ફેટલિંગ, ત્યાર પછી છે ટૂલ ગ્રાઇન્ડિંગ, ત્યાર પછી જનરલ વર્ક છે, સિલિન્ડ્રિકલ વર્ક છે, સેન્ટરલેસ અને ક્રેન્કશાફ્ટનું ગ્રાઇન્ડિંગ છે, ઇન્ટરનલ ગ્રાઇન્ડિંગ છે, ટૂલ અને કટરનું ગ્રાઇન્ડિંગ છે, સરફેસ ગ્રાઇન્ડિંગ, સરફેસ ગ્રાઇન્ડિંગ સિલિન્ડ્રિકલ અને કપ શેપમાં, અને સરફેસ ગ્રાઇન્ડિંગ સ્ટ્રેટ વ્હીલથી। ઓકે, તો અલગ અલગ કેટેગરીમાં તમને આખા વર્ક આપ્યા છે, એ વર્ક પ્રમાણે ગ્રાઇન્ડિંગ વ્હીલની જે ગ્રીટ સાઇઝ આવે છે અલગ અલગ એની રેન્જ આપી છે। ઓકે, એ રેન્જમાં તમારે ગ્રીટ સાઇઝ સિલેક્ટ કરવાની છે આ જે રેન્જ આપી છે એમાં, અને એના આધારે આપણને અહીંયા બાજુમાં છેલ્લી કોલમમાં ગ્રાઇન્ડિંગ વ્હીલના ગ્રેડ આપ્યા છે। ક્લિયર?
तो तमारे जो आगना तौन टेबल याद न राखवा होय तो तौन टेबल ने इग्नोर करीने तमे आ छेल्लो एक जे फाइनल टेबल छे ए जो तैयार करशो तो अपन तमने वर्कपीस ना मटेरियल ने आधारे क्लास ऑफ वर्क ने आधारे ग्राइंडिंग व्हील नी ग्रिट साइज अने ना आधारे एना जे ग्रेड छे एना विषय नी माहिती मळी जशे। ओके तो अहींया सुधी राख्या छे आजना लेक्चर में। पछी घणा बधा फेक्टर्स सिलेक्शन क्राइटेरिया नी अंदर घणा बधा फेक्टर्स डिस्कस करवाना बाकी छे एने आपणे नेक्स्ट लेक्चर में वन बाय वन डिस्कस करीशुं। ओके जे एक बे त्रण ने आज चार टेबल छे चारे चार तमारे आजे लेक्चर पते एनी साथे साथे क्लास नोट नी अंदर तैयार करवाना रहेशे। मळीशुं नेक्स्ट लेक्चर में आज टॉपिक ने कंटिन्यूस करीशुं। ओके भूलिया वगर चारे चार टेबल तैयार करवाना छे क्लियर। बाकी ना फेक्टर नेक्स्ट लेक्चर में डिस्कस करीशुं। थैंक यू।